નમસ્તે, અંગ્રેજીનું એબીસીડીમાં આપનું સ્વાગત છે. સાઉન્ડ્સ ઓફ ઈનું ચેપ્ટર આગળ વધારવા માટે શરૂઆત કરીએ પાર્ટ 4ની. વાઉલ ઈના બીજા અન્ય વાઉલ જોડેના ઉચ્ચાર. શરૂઆત કરતાં પહેલાં એક સલાહ. જો તમે અહીં નવા હો તો આ પહેલાં મેં વાઉલ એ, સિલેબલ્સ અને વાઉલ ઈના 3 પાર્ટ્સ ઓલરેડી અપલોડ કરી દીધા છે. જો તમે એ ના જોયા હોય તો પહેલાં એ જોઈ લો. આ એપિસોડ વધારે સમજ પડશે. આ એપિસોડમાં આપણે ઈના અન્ય વાઉલ જોડે કેવા ઉચ્ચાર નીકળે છે એ જોશું. ચલો શરૂ કરીએ. કારણ કે આપણે ઈ પછી એ વાળા શબ્દો ઓલરેડી પાર્ટ 3માં જોઈ ચૂક્યા છે, અહીં આપણે વાઉલ ઈના આઈ, ઓ અને યુ જોડે કયા ઉચ્ચાર થાય છે એ જોશું. ઈ પછી આઈ આવે ત્યારે શબ્દના કંઈક 3 રીતના ઉચ્ચાર નીકળે છે. આ ત્રણેય ઉચ્ચાર કેમ કોઈ પર્ટિક્યુલર રીતે નીકળે છે એનું કોઈ ખાસ કારણ મને જડ્યું નથી. જો તમને ખબર હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. પરંતુ સેમ પાર્ટ 3ની જેમ અહીં પણ આપણે આ શબ્દોને એઝ ઇટ ઇઝ જોશું. કંઈ નહીં તો એટલીસ્ટ શબ્દકોશ તો વધશે જ. તો જોઈએ ઈ સાથે આઈ આવતા કયા શબ્દોનો ઉચ્ચાર એ થાય છે. શબ્દો જેવા કે વેટ, ફ્રેટ, નેબર, વેન, એટ. આ શબ્દોના ઉચ્ચાર ઈ અને આઈ સાથે એ બોલાય છે. શબ્દો જ્યાં ઈ આઈનો ઉચ્ચાર આઈ થાય છે, જેમ કે ફાઇસ્ટી, હાઇસ્ટ, ફેરનાઇટ, હાઇટ. શબ્દો જ્યાં ઈ આઈનો ઉચ્ચાર ઈ થાય છે, જેમ કે રિસીવ, ઈધર, સીઝ, સીલિંગ, ફોરિન, લીઝર, બીઇંગ. શબ્દના અર્થ બાજુમાં લખેલા જ છે. જો તમને કોઈ શબ્દ ના ખબર પડે તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. આગળ વધીએ. શબ્દમાં જ્યારે ઈ પછી ઓ આવે છે ત્યારે પણ એના અલગ અલગ ઉચ્ચાર નીકળે છે, જેમ કે ઈ ઓ જ્યારે ઓ બોલાય. લિયો, રોમિયો, જીઓ, વિડિયો, સ્ટેરિયો. ઈ ઓ જ્યારે અ બોલાય. ડંજન, પિજન, સર્જન. ઈ ઓ જ્યારે અ બોલાય. નિયોન, પિયોન. શબ્દ જેવા કે પીપલ અને લેપર્ડ એ પોતામાં જ અપવાદ છે. હવે એક પ્રત્યય છે ઈ ઓ યુ એસ, જેનો ઉચ્ચાર યસ જેવો થાય છે, જેમ કે એડવાન્ટેજસ, કરેજસ, ગોર્જસ. આ ઈ ઓ યુ એસ શબ્દની પાછળ કોઈ વ્યક્તિને એ વિશેષણયુક્ત બતાવવા માટે લગાવવામાં આવે છે, જેમ કે સાહસ એટલે કે કરેજ, અને જે વ્યક્તિ સાહસ ધરાવતું હોય એને સાહસી કહેવાય છે. તો આ ઈ ઓ યુ એસ શબ્દને વિશેષણયુક્ત શબ્દ બનાવવા માટે વપરાય છે. અને છેલ્લે ઈ સાથે યુ. જ્યારે શબ્દમાં ઈ અને યુ સાથે આવે છે ત્યારે એનો ઉચ્ચાર યુ થાય છે, જેમ કે યુરોપ, યુરો, સુડો, ન્યુટ્રલ, ફાર્માસ્યુટિકલ. ઈ અને ડબલ્યુના પણ અલગ ઉચ્ચાર થાય છે, પરંતુ એ આપણે બીજા પાર્ટમાં ઓલરેડી જોઈ ચૂક્યા છે. તો અહીં આપણું આ ચેપ્ટર સાઉન્ડ્સ ઓફ વાઉલ ઈ પૂરું થાય છે. નેક્સ્ટ એપિસોડમાં આપણે બીજા વાઉલ્સની જાણકારી લઈશું. જો આ ચેપ્ટરમાં કંઈક છૂટી ગયું હોય કે પછી કંઈક ખબર ના પડી હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી શકો છો. જો આ વિડીયો ગમે તો પ્લીઝ એને લાઇક કરો, શેર કરો અને આગળના એપિસોડ્સની અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું. બાય બાય.